चला करो भाजी खाओ के वरस दी पछि भजिया चटणी नो टेस्ट एक ज मा ओके जाई ने जे फुली फेमस छे ते पण आपण पछि ट्राई करशु। મારો અવનવો વિડીયો જોવા માટે સુગમ ફૂડ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ઘંટડીના ઓપ્શનને ક્લિક કરી ઓલનો ઓપ્શન સિલેક્ટ કરી દો। તો કેમ જમી તો તમારું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ સુગમ ફૂડમાં। જે લગ્નની સિઝન આવે તો જે સારામાં સારું કેટરિંગ કયું છે ને એ તમને બતાવવા લઈ આવ્યો છું। હા મિત્રો, આજે જે રાજ કેટરિંગનું આપણે જે ફૂલ ટ્રાય કરવાના છે તો એ પણ હું તમને ટ્રાય કરીને બતાવું કેવું છે ને। તમારે જે કેટરિંગનો ઓર્ડર દેવો હોય તો જે નંબર શો થતા હોય છે તેમાં તમે ઓર્ડર દઈ શકો છો। મેં તો હવે ચાલો તમને એનું ફૂડ બતાવી દઉં, તો ચાલો મિત્ર જે રાજ કેટરિંગના જે ઓનર છે તો તમારું નામ શું છે? ભરતભાઈ એન નકુમ। ઓકે, તો અંકલ તમે હવે જે આઈનું જે મેન્યુ છે ને તે અમને આખું બધું બતાડી દો। એ મેન્યુ છે, સ્ટાર્ટરમાં છે ચાટ પૂરી અને પાણીપુરી, ત્યાર પછી જલેબી, રાજસ્થાની જલેબી રબડી અને બંગાળી સ્વીટમાં રસગુલ્લા, ફુલકા રોટલી અને મસરી નાન, ફરસાણમાં છે મિક્સ ભજીયા અને ઇટાલિયન પાઈનેપલ ટ્વીટ બીટ ચીઝ, ઇટાલિયન આઈટમ રાખી છે આપણે। હરેશભાઈ આપણા મિત્ર હતા એને ધ્યાનમાં લઈને એક મારા તરફથી ઇટાલિયન આઈટમ મેલી છે। ત્યાર પછી ભજીયાની ચટણી છે રેડ ને ગ્રીન, સબ્જી બે જાતની છે, ગુજરાતીમાં તવા મહેફિલ અને પંજાબીમાં શાહી પનીર, અને ત્યાર પછી ખાને કા સંતોષમાં દાળ ફ્રાય અને જીરા રાઈસ, ત્યાર પછી ગ્રીન સલાડ તો ખરું જ, નમકીન તો ખરું પણ સાથે મેક્સિકન સ્લાટ મેલું છે, ત્યાર પછી આઈસ્ક્રીમ મેલેલ છે અને મસાલા પાનવાળા સ્પેશિયલ કાઉન્ટર લગાડેલ છે। પાનવાળાને તમે એકવાર સંભળાવો એટલે ખુશ થઈ જાય પબ્લિક, એની ગાવાની શાયરી બોલીને ખવડાવે। ઓકે, અને તમારી અત્યારની ફેમસ આઈટમ કઈ છે અહીંયા? મારી ફેમસ આઈટમ હું ભજીયા અને ચટણી મારી ફેમસ છે, અને ચટણી વેચીને જ આગળ આવ્યો છું આમાં એટલે પહોંચ્યો છું। ચાલો મારું આજનું લાઈવ મેનૂ તમને બતાડું, બધી વસ્તુ મેં લાઈ રાખેલી છે। પહેલામાં સ્ટાર્ટરમાં આવશે, સ્ટાર્ટર કાઉન્ટર રાખેલ છે, પાણીપુરી છે, જૂનાગઢની ફેમસ છે આ ચાટપુરી પણ અહીંયા જે મેકિંગ એનું થાય છે। ઓકે, તમે જોઈ શકો છો સેવ ને અહીંયા બધી જ આઈટમ્સ પડી છે। તમે જોઈ શકો અત્યારે જે મસાલો ફિલ થઈ ગયો છે, પછી જે ચટણી નાખીને ચાટપુરી બનાવે છે। ઓકે, તમારું નામ શું છે? ડેનિસ ભરતભાઈ નો સનત છું, હું તમને આગળ સ્વીટ વિશે જાણકારી આપું છું, બંગાળી સ્વીટ વિશે। ઓકે, તો બંગાળી સ્વીટમાં તમે જોઈ શકો શું છે? બંગાળી સ્વીટમાં રસગુલ્લા રાખેલા છે, તમે જોઈ શકો છો બંગાળી સ્વીટમાં જે રસગુલ્લા રાખેલા છે। ઓકે, હવે આગળ શું શું છે? રાજસ્થાનની પણ સ્વીટ રાખેલી છે અમે લોકોએ, રાજસ્થાની સ્વીટ જલેબી રબડી। ઓકે, તમે જોઈ શકો જલેબી રબડી પણ રાખેલી છે, તમે એ પહેલાં એક નજર મારી લો। ઓકે, તો હવે આગળ શું છે? અમે રોટી બતાવવા જઈ રહ્યા છે, મસરી બટન નાન। ઓકે, અહીંયા તમે જોઈ શકો છો મસરી બટન નાન, મસરી બટન નાન તમે જોઈ શકો સામે લાઈવ બને છે, અને પંજાબી શાક શાહી પનીર પણ છે। ઓકે, તમે જોઈ શકો શાહી પનીર, હા પનીર આ પિઝામાં એડ કરેલા છે, પાણીપુરી ને બધી સ્વીટ ની આઈટમ જોઈ, પણ તમારી જે ફેમસ ભજીયા ની છે ને તે મારે જોવી છે, તે અમને તમે બતાડી સ્પેશિયલ ભજીયા ને ચટણી છે રેડ ને ગ્રીન। ઓકે, તો એ તમે બતાવો કેટલે ટાઈપ્સ ના છે ભજીયા? મેથી, ગોટા, ચિપ્સ, ભરેલ મરચા, મરચાની ચિપ્સ ના 5-6 જાતના ભજીયા છે આપણે। ઓકે, અને તમારે ચટણી કેનાથી બનેલી હોય છે? બે પ્યોર ખજૂર અને આંબલી ને ગોળ। ઓકે, પ્યોર ખજૂર, ફોદીનો
એ બધી રેસીપી આવે છે. ઓકે, તમારી જે સિક્રેટ રેસીપી એટલે જે એટલી ખૂબ જ સરસ છે, ચટણી બને છે. તમે પેલા ભજીયા જે અંદર બનાવે છે ને પેલા એ પણ તમને બતાડી દઈએ. આ ભજીયા જો મારા લાઈ આવે છે, જો. ઓકે, જે લાઈ બને છે, લાઈ ભજીયા બનાવી છે. જૂના કારીગર હશે આ લોકો બધા, જૂના કારીગરો. એટલે જે સ્વાદ જે એક એક સરખો જ આવે. આજે ખાવ કે વર્ષથી પછી ભજીયા ચટણી નો ટેસ્ટ એક જ હું આપું. ઓકે, આઈના જે ફૂલી ફેમસ છે તે પણ આપણે પછી ટ્રાય કરશું. હવે આગળ તમારી જે ઇટાલિયન આઈટમ છે ને તે પણ અમને બતાડી દો. ઇટાલિયન પાઇનેપલ ચીઝ બીટ આઈટમ છે. આ લોકો યુપી થી આવ્યા છે, આગ્રા થી સ્પેશિયલ બનાવવા માટે આ આઈટમ બનાવના. અને આ લોકો યુપીના છે, તે લોકો જ બનાવે છે. ઓકે, તમે જોઈ શકો છો ફૂલી, તમે એક વાર જોઈ ફૂલી ચીઝ એડ કરેલું છે અને ફૂલી ટેંગી દેખાય છે, તે જ ઓવનમાં જે ફૂટ જ કરે છે. વાવ, નજર મારી લ્યો અહીં. તો મિત્રો, હવે જે નમકીન અને સલાડ હું તમને બતાડી દઉં, સલાડમાં પણ કેટલી બધી વેરાયટી અહીંયા મોજૂદ છે મિત્રો. અંકલ, તમારું નામ શું છે? મારું નામ અરવિંદભાઈ જાની. આજ કેટર્સની જે કેટર્સનું કામ હતું અને ભરતભાઈનો સ્વભાવ અને એમના સ્ટાફ અને એમની બધી વસ્તુ એટલી બધી સરસ અમને આજે માણવા મળી. જય નાગનાથ. ઓકે, તમે જોઈ શકો બધા જે ફૂડ છે તે બહુ જ પસંદ એવું રાજ કેટરિંગ્સનું. તો થેન્ક યુ. તમે જોઈ શકો મેં જે પાણીપુરીની પ્લેટ જે આપણી પાસે આવી ગઈ છે, ઉપરથી ઓનિયન ને સેવ ને પોમેગ્રેનેટ બધું એડ કરેલું છે. તો આપણે ટ્રાય કરીએ. સુપર બની છે મિત્રો પાણીપુરી. માવો જે એડ કરેલો હોય તે પણ ખૂબ જ સરસ છે, મસાલો એનો. પાણીપુરી ખૂબ જ સરસ છે, પૂરી પણ ક્રન્ચી છે એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે ચાટપુરી આપણે ટ્રાય કરીએ. તો મિત્રો, જે ચાટપુરી તે આપણી પાસે આવી ગઈ છે, તમે જોઈ શકો છો ઉપરથી જે ચટણી એડ કરેલી છે, આમાં સેવ, ગ્રીન ચટણી અને બધી રેડ ચટણી બધી એડ કરેલી છે. તો આપણે ટ્રાય કરીએ. રેડ ચટણી બધી ફૂલી સ્પાઇસી છે અને એનો સરસ ટેસ્ટ આવે છે. સેવ એડ કરેલી છે અને પાપડી પૂરી ઉપર જે બનાવેલી છે આ ચાટ, એટલે મને તો ખૂબ જ પસંદ આવી. મેં નેક્સ્ટ ટ્રાય કરી. તમે તમે જોઈ શકો છો આપણી પાસે બધી જે આઈટમ આપણે રહેલી છે, જોઈએ શાહી પનીર છે અને આ આપણું જે તવા મેફિલ અને આ રસગુલ્લા તમે જોઈ શકો છો, સ્વીટમાં બંગાળી સ્વીટ. અને આ જે એ રાજ કેટરિંગના જે સ્પેશિયલ ભજીયા તમે જોઈ શકો છો, એ લીધા અને એની ભેગી જાય એની ચટણી સ્પેશિયલ. અને આ તમે જોઈ શકો છો આપણે સલાડમાં જે પાસ્તા પણ આપણે લીધા છે. આ જે ઇટાલિયન આઈટમ છે તે તમે એ પણ લીધી છે, તમે જોઈ શકો છો ચીઝ ઉપર એડ કરેલું છે. અને જે રબડી જલેબી અને જે એની જે મસરી નાન, તો જે આટલી આઈટમ આપણે જે લીધી છે, તો હવે તમને ટ્રાય કરીને હું તમને બતાડી દઉં. તો આપણે જે સ્ટાર્ટિંગ જે ઇટાલિયન આઈટમ જે ટોસ્ટ ઉપર જે બનાવેલી છે તમે જોઈ શકો છો, તેનાથી આપણે સ્ટાર્ટિંગ કરીએ. જે ટોસ્ટ ઉપર જે બનાવેલી છે એટલે ક્રન્ચી તો ફ્લેવર આવે જ, અને ઉપર જે ચીઝ એડ કરેલું છે કે યુનિક આઈટમ મને લાગી છે. ટોસ્ટ ઉપર ઉપર જે ટોપિંગ્સને ચીઝ એડ કરેલું અને બેક કરેલું છે, એટલે મને તો ખૂબ જ પસંદ આવ્યું. આપણે જે પાસ્તા છે ટ્રાય કરીએ સલાડમાં. તો મેક્રોની પાસ્તા પણ છે. રેડ સોસ પાસ્તા એટલે ખૂબ જ સરસ છે, સ્પાઇસી ટેસ્ટ આવે છે, એટલે મને તો ખૂબ જ પસંદ આવ્યા. આપણે જે તવા મેફિલ આપણે ટ્રાય કરીએ નાનની સાથે, મસરી નાનની સાથે. આજે આપણે ગુજરાતીની જે ફેમસ મેં તમને જે બતાવ્યું તવા મેફિલ જે છે, આપણે ટ્રાય કરીએ. તો બધા વેજીટેબલ મિક્સ કરીને જે બનાવવામાં આવે છે. મિત્રો, ખૂબ જ સરસ છે આને જે ફ્રાય કરી છે અને ટેસ્ટ આવે છે ને મિત્રો, જે ગુજરાતીનો આપણે આવે ને કાઠિયાવાડી જે એવો જ ટેસ્ટ આવે છે. ફૂલી આમ કહીએ ને જે મોજ પડી ગઈ એવી રીતના બહુ જ મજા આવે છે. ગુજરાતીનો આપણે જે ટેસ્ટ આવે છે એટલે આપણે જે
પનીરની સબ્જી છે તે પણ ટ્રાય કરીએ. તમે જોઈ શકો એ પહેલાં તમને અહીંયા બતાવી દઉં, અમે જે કેપ્સિકમના જે મોટા મોટા પીસી સેટ કરેલા ને પનીરના પણ છે, એટલે પનીરને ફૂલી એડ કરેલું છે આમાં, પનીર આમાં ફૂલી એડ કરેલું છે. તો આજે તમને ટ્રાય કરીને બતાડું. પનીરની સબ્જી છે ખૂબ જ સરસ છે, મને તો ખૂબ જ પસંદ છે, ફૂલ ટેંગી છે, મજા આવે છે મિત્રો ખાવામાં. તો એના જે ફેમસ આપણે જે ક્યારના રાહ જોતા હતા તે ભજીયા, આ તમે જોઈ શકો છો બટેટાવાળા છે. વાવ, તમે અંદર સ્ટફિંગ જોઈ લો, વાવ ફૂલી સરસ જે સ્ટફિંગ છે, મને તો પસંદ એવા જે સ્પેશિયલ ચટણી છે ને મિત્રો, તેને ભેગું આપણે ટ્રાય કરીએ, જે ગ્રીન ને રેડ ચટણી. વાહ મિત્રો, જેમ કે જે ભરતભાઈ કહ્યું કે એને જે ફેમસ છે આ લોકોને તો ખરેખર ફેમસ હોવા છે, કારણ કે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે જે બટેટાવાળાનો, અને જે ચટણી તો મિત્રો ફૂલી મસ્તની છે. હવે જે આપણે જે રબડી અને જલેબી જે આપણે રાજસ્થાની આઈટમ છે તે આપણે ટ્રાય કરીએ. જે કોમ્બિનેશન હોય છે ને મિત્રો રબડી ને જલેબીનું તે ખૂબ જ સરસ હોય છે, જે ખાવામાં આપણને મજા આવે છે. તમે જોઈ શકો છો રબડીને આઈડ આપણે ડીપ કરીને. ખૂબ જ સરસ છે ટેસ્ટ આવે, જલેબી પણ ખૂબ જ સરસ છે, અને બેનું કોમ્બિનેશન થાય ને ત્યારે મને મોજ પડે મિત્રો. આપણે જે બંગાળી આઈટમ રસગુલ્લા જે બધાના ફેવરેટ હોય જ છે. વાહ મિત્રો, ફૂલી જે સોફ્ટનેસ છે અને અંદરની જે સ્વીટનેસ મને ખૂબ જ પસંદ આવે મિત્રો અહીંના જે રસગુલ્લા, કારણ કે ફૂલી સોફ્ટ છે, સોફ્ટ હોય ને મિત્રો તો બહુ મજા આવે છે, મને ખૂબ જ પસંદ આવી. અમે તો જે હજી દાલ ફ્રાય અને જે જીરા રાઈસ પણ છે, પણ એટલું બધું હું ખાઈશ ત્યારે મારું પેટ ભરાઈ જશે, પણ એટલે એના માટે જગ્યા નથી મિત્રો. તો આપણે જે નેક્સ્ટ આ ફિનિશ કરીને હું તમને ડેઝર્ટ બતાવી દઉં. તો મિત્રો તમે જોઈ શકો તો લાસ્ટમાં આપણે જે ડેઝર્ટ જે આઈસ્ક્રીમ આપણું આવી ગયું છે, વેનીલા આઈસ્ક્રીમ છે ને ઉપરથી ચોકો ચીઝ કર્યું છે આપણે, વાવ ફૂલી સરસ છે. તમે જોઈ શકો ફૂલી ચોકલેટ એન્ડ વેનીલા કોમ્બિનેશન છે ને એ તે મને ખૂબ જ પસંદ છે પર્સનલી. હવે આપણે ટ્રાય કરીએ. વાવ મિત્રો, મને તો ખૂબ જ પસંદ આવ્યું છે આઈસ્ક્રીમ, પણ ડેઝર્ટમાં છે ને મિત્રો અહીંનું જે તે પણ ખૂબ જ સરસ છે, મને તો ખૂબ જ પસંદ આવ્યું છે. રાજ કેટરિંગ છે ને મિત્રો તે મને ખૂબ જ પસંદ આવ્યું, ને એનું ફૂડ જે આને જે એનું જે ફેમસ આઈટમ છે જે સ્પેશિયલ ડિશ છે તે ભજીયામાં તે લોકો છે, અને એની જે ચટણી છે ને મિત્રો એના જેવી કોઈ ન બનાવી શકે, કારણ કે એનો ટેસ્ટ જ કંઈક અલગ જ આવે છે મિત્રો, તે મને ખૂબ જ પસંદ આવ્યું મિત્રો. હવે જે આપણે જે આઈસ્ક્રીમ તો હું સરસ મજાનું આપણે ટ્રાય કર્યું, હવે જે આપણે જે અહીંનું જે પાન છે ને મિત્રો તે કંઈક અલગ રીતને આપણે જે ટ્રાય કરાવે છે જે શાયરી સંભળાવીને, તો તે પણ આપણે ટ્રાય કરીએ અને એન્જોય કરીએ મિત્રો. તો ચાલો બાબુ કહના હે કી ખુશિયો કી રહ પે ચલા કરો, હર કલિયો કી મહક લિયા કરો, ખુશિયો કી રહ પે ચલા કરો, હર કલિયો કી મહક લિયા કરો, અગર જિંદગી મે કોઈ ગમ આયે અપની મમ્મી પાપા કો યાદ કિયા કરો. ઓહો મને તો રાજ કેટરિંગ ખૂબ જ પસંદ આવ્યું, કારણ કે અહીંયા જે ભજીયા છે ને મિત્રો તે લોકો સ્પેશિયાલિસ્ટ છે ભજીયામાં અને તેની ચટણીમાં, એટલે મને તો ખૂબ જ પસંદ આવ્યું મિત્રો. એમાં આપણે ઓર્ડર દેવો હોય તો અહીંયા સ્ક્રીન ઉપર નંબર શોધતા હશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ છે, તમે પણ આને ઓર્ડર જરૂર દેજો, ખૂબ જ સરસ છે. તો મિત્રો હવે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરે છે, અને તમે અત્યાર સુધી મારી ચેનલ સુગમ પૂર્ણ સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સને શેર કરો. ત્યાં સુધી હું તમને મારી સૌના સરસ અને મજાના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ.